હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું આખા વરસ માટે સ્ટોર કરી શકાય એવું પરફેક્ટ માપથી ગુંદા અને કેરીનું અથાણું। ગુંદાની જો વાત કરીએ તો એમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ ખૂબ જ હોય છે, જે હાડકાને મજબૂત કરવામાં ખૂબ જ ઉપયોગી છે। ગુંદા ખાવાથી શરીરમાં તાકાત અને સ્ફૂર્તિ મળે છે અને મગજ પણ તેજ થાય છે। સાથે જ એક શરીરમાં લોહીની કમીને પણ દૂર કરે છે। તાસીરમાં ગુંદા ખૂબ જ ગરમ હોય છે, તો શિયાળામાં અને વરસાદની સિઝનમાં આ અથાણું ઘણું ફાયદાકારક હોય છે, પણ એ ફક્ત ઉનાળામાં જ મળે છે। તો સિઝનમાં તમે આ રીતે અથાણું બનાવીને આખા વર્ષ માટે એના ફાયદા લઈ શકો છો। ખાવામાં એ એકદમ ટેસ્ટી લાગે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર 280 ગ્રામ જેટલી રાજાપુરી કેરીના ટુકડા લઈ લઈશું। એની અંદર આપણે હળદર અને મીઠું ઉમેરી દેવાનું છે। એક વખત કેરીને બરાબર ધોઈને મેં સૂકવી લીધી હતી। તો હવે એની અંદર આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને 3/4 ટેબલ સ્પૂન એટલે કે 1 ટેબલ સ્પૂનમાં થોડું ઓછું અને હાફ ટેબલ સ્પૂનથી થોડું વધારે મેં મીઠું લીધું છે। હવે કેરીને આપણે બરાબર ટોક્સ કરીને મિક્સ કરી લઈશું અને એને ઢાંકીને આપણે એક આખા દિવસ માટે એટલે કે 24 કલાક માટે હળદર અને મીઠામાં જ રહેવા દેવાનું છે, જેથી કેરીનું બધું જ પાણી નીકળી જાય। દિવસમાં 2 થી 3 વખત એને મિક્સ કરવાનું બિલકુલ નથી ભૂલવાનું। હવે આપણે એક વઘારિયાની અંદર 3/4 કપ એટલે કે એમએલમાં 150 ml જેટલું સિંગ તેલ ઉમેરીને ધીમા તાપે ધુમાડો ઉઠે ત્યાં સુધી ગરમ થવા દઈશું। તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા માટે થોડાક રાઈના કુરિયા જો આપણે ઉપર નાખીને જોઈએ તો તરત જ આ રીતે એ ઉપર આવી જવા જોઈએ, મતલબ કે તેલ સરસ ગરમ થઈ ગયું છે। તો ગેસ બંધ કરીને એને આપણે ઠંડુ થવા દઈએ। હવે આપણે ગુંદાની અંદરથી બિયા કાઢીને તૈયાર કરી લઈશું। તો અહીંયા મેં ટોટલ 300 ગ્રામ જેટલા ગુંદા લીધા છે। એને આપણે પહેલાં તો આ રીતે દાંડીમાંથી અલગ કરીને ઉપરની એની જે આ કેપ છે એને હટાવી દઈશું। એકવાર મેં ગુંદાને બરાબર ધોઈને કપડામાં સૂકવી લીધા હતા। તો હવે આપણે એક વાટકીની અંદર મીઠું લઈ લેવાનું છે અને એમાંથી બીજ કેવી રીતે કાઢવા એ પણ હું તમને બતાવું છું। તો હથોડી કે દસ્તાની મદદથી થોડુંક આપણે ગુંદા ઉપર આ રીતે મારીશું તો ગુંદું ફાટી જશે। એ પછી આપણે ચપ્પુની આગળની ધારની મદદથી મીઠુંની અંદર થોડુંક ડીપ કરીને એમાંથી બિયા કાઢી લઈશું। અથાણું બનાવવા માટે એક વાત ખાસ ધ્યાન રાખવી કે એકદમ તાજા અને કડક ગુંદા હોય એનો જ્યુસ કરવો, અને શાક બનાવતા હોય તો 2 થી 3 દિવસ વાસી ગુંદાનો જ્યુસ કરવો, જેથી એમાં ચીકાશ ઓછી હોય તો શાક પણ ખાવામાં ચીકણું નથી લાગતું। તો આ બે વાતનું ધ્યાન રાખવું। તો બધા જ ગુંદામાંથી બિયા કાઢી લીધા છે અને જો કોઈ ગુંદું આ રીતે અંદરથી કાળું કે સડેલું હોય તો એને આપણે ફેંકી દેવાનું છે। હવે આપણે એક નાનું મિક્સર જાર લઈ લઈશું। એની અંદર આપણે અડધો કપ જેટલા મેથીના કુરિયા ઉમેરીશું। મેથીના કુરિયા તમને કોઈ પણ કરિયાણાની દુકાન કે પછી મસાલાવાળાની દુકાન જે હળદર મરચું વેચતા હોય એની દુકાને મળી જશે। 1/4 કપ એટલે કે 1/2 કપ રાઈના કુરિયા ઉમેરીશું અને બંનેને આપણે 2 થી 3 ઝટકા આપીને પલ્સ બટન ફેરવીને અધકચરા ક્રશ કરી લેવાના છે, એકદમ પાવડર નથી કરવાનો। તો એક બાઉલની અંદર આપણે અધકચરા કરેલા રાઈ મેથીના કુરિયા ઉમેરી દઈશું। મિક્સરનું જે બટન છે એ 2 વખત ઊંધું જ ફેરવવાનું છે, તો આ રીતે અધકચરું ક્રશ થઈ જશે। હવે એમાં આપણે 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું। જે તેલ આપણે ગરમ કર્યું હતું એ હવે થોડું ઠંડુ થઈ ગયું છે, તો એ આપણે ઉમેરી દઈશું। તેલ જે છે અહીંયા મને થોડુંક વધારે લાગે છે, એટલે મેં અહીંયા અડધું જ તેલ ઉમેર્યું છે, કારણ કે જો બધું જ તેલ અત્યારે ઉમેરી દઈશું તો મસાલો લૂઝ થઈ જશે, પછી આપણે એને ગુંદામાં સ્ટફ પણ નહીં કરી શકીએ। તો બરાબર ઢાંકીને એને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। 10 મિનિટ પછી એકવાર આપણે એને ખોલીને મિક્સ કરી લેવાનું છે। આ જે મિશ્રણ છે અત્યારે આપણું સહેજ હુંફાળું છે, તો બાકીની વસ્તુ આપણે અત્યારે જ ઉમેરી દઈએ। તો 2 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલું એટલે કે 1/2 કપ જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું। એનાથી આ અથાણાનો કલર એકદમ સરસ આવશે। અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરી દઈશું। 1 ટેબલ સ્પૂન જેટલું એમાં મીઠું ઉમેરી દેવાનું છે। હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે। બાકીનું જે તેલ છે આપણે પછી ઉમેરીશું, પણ અત્યારે આપણે મસાલાને હાથથી પકડી શકીએ એ રીતનો સૂકો જ રાખીશું। કેરી જે છે આપણે અત્યારે જ હળદર મીઠું નાખીને રાખી છે, તો ગુંદાની અંદર આપણે મસાલો પણ અત્યારે જ ભરી દેવાનો છે। કાલે જ્યારે કેરી સુકાશે ત્યારે આપણે એની અંદર કેરી એડ કરીશું। તો આ આપણો અથાણાનો મસાલો બનીને તૈયાર છે। હવે આપણે જે ગુંદા બિયા કાઢીને રાખ્યા હતા એની અંદર આપણે આ રીતે મસાલો ભરી લઈશું। એકદમ સરસ દબાવીને મસાલો ભરવાનો છે। કાલે જ્યારે કેરી સુકાઈ જશે, પાણી એનું અલગ બધું થઈ જશે, એટલે આપણે એને સૂકવી દઈશું અને એક દિવસ પહેલાં જ આપણે આ રીતે ગુંદાની અંદર મસાલો ભરી લઈએ છીએ અને એક દિવસ આપણે ગુંદાની અંદર મસાલો ભરીને રહેવા દઈશું। આ પ્રોસેસ તમે કેરી સુકાયા પછી પણ કરી શકો છો, પણ જો આ રીતે એક દિવસ પહેલાં જ મસાલો ભરીને રહેવા દેશો તો અથાણું પણ આપણું જલ્દી બની જાય છે।
અહીંયા આપણે જે છે કેરીના ટુકડા લઈને અથાણું બનાવીએ છીએ. તમારે જો કેરીને છીણીને પછી અથાણુંમાં યુઝ કરવી હોય તો એ રીતે પણ કરી શકો છો. તો બધા જ ગુંદાની અંદર અહીંયા મેં મસાલો ભરી લીધો છે અને મસાલો થોડોક વધારે જ બનાવ્યો છે કારણ કે પછીથી આપણે એને કેરીમાં પણ યુઝ કરવાનો છે. તો જે મસાલો આપણો વધ્યો છે એની જ અંદર આપણે ભરેલા બધા ગુંદા એડ કરી દઈશું. અને વઘારિયાની અંદર આપણે જે તેલ થોડું બાકી વધારીને રાખ્યું હતું એ પણ આપણે ઉપરથી જ એડ કરી દઈએ. બધું હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ઢાંકીને 1 દિવસ માટે આપણે એને રહેવા દઈશું. ગુંદા જે છે એ તાસીરમાં એકદમ ગરમ હોય છે, તો જો તમે પ્રેગ્નેન્ટ હોય તો ભૂલથી પણ આ અથાણું તમારે ના ખાવું, કારણ કે અથાણા તો ઓલરેડી ગરમ હોય છે. ઉપરથી ગુંદાનું અથાણું તો તમારે બિલકુલ પણ ના ખાવું. જો તમારું બાળક નાનું હોય, તમે ફીડિંગ કરાવતા હોય તો પણ તમારે આ અથાણું ના ખાવું. તો ઢાંકીને દિવસમાં આપણે 1-2 વખત એને હલાવતા રહીશું. 1 દિવસ એટલે કે 24 કલાક પછી આપણા કેરીમાંથી બધું જ પાણી અલગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને કેરીની જે સ્કિન પહેલાં એકદમ ગ્રીન હતી એ પણ થોડી બદલાઈ ગઈ છે, યલો થઈ ગઈ છે. મીઠુંનો ટેસ્ટ અને હળદરનો કલર બંને એની અંદર આવી જશે અને આ રીતે એનો કલર પણ બદલાઈ જશે. જો થોડું ઘણું ગ્રીન રહી જાય છાલ તો પણ વાંધો નથી. તો એનું બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે. આ પાણીને તમે દાળ કે સૂપ બનાવવામાં યુઝ કરી શકો છો. હવે મેં 2 વર્ષ જૂનું એક ન્યૂઝપેપર લઈ લીધું છે, કારણ કે કોરોનાના લીધે અત્યારે તો ન્યૂઝપેપર બંધ કરાવી દીધું છે. તો એની ઉપર એક કોટનનું જૂનું કપડું પાથરીને આપણે કેરીના બધા જ ચીરિયાને આ રીતે સૂકવી લેવાનું છે. 4 થી 5 કલાક આપણે એને પંખા નીચે સુકાવા દઈશું. જો તમે એને તડકામાં સુકવશો તો એ સંકોચાઈ જશે, કડક થઈ જશે. તો જો તમારે વધારે જલ્દી હોય તો જ તમારે 2 કલાક એને તડકામાં સુકવવું, પણ ઘરમાં પંખા નીચે સુકાવો તો વધારે બેટર રહેશે. તો 2-3 કલાક પછી આપણે એની સાઈડ જે છે ચેન્જ કરી લેવાની છે, જેથી એ જલ્દી સુકાઈ જાય. પાંચ કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો આપણી કેરીના ચીરિયા એકદમ સરસ સુકાઈ ગયા છે. જો તમે એને આ રીતે દબાવીને જોશો તો બિલકુલ પણ એમાંથી પાણી ના નીકળવું જોઈએ. એકદમ સૂકી કેરી છે. 1 દિવસ પછી આપણે આપણું જે ગુંદાનું અથાણું છે એને પણ ખોલીને બરાબર મિક્સ કરી લઈશું. 1 દિવસ રાખ્યા પછી જો તમે એનો કલર જોશો તો પહેલાંની કમ્પેરમાં વધારે લાલ દેખાશે, કારણ કે મસાલા એકદમ સરસ એમાં બેસી ગયા હોય છે. તો હવે આપણે જે સૂકવેલી કેરીના ટુકડા હતા એ આમાં ઉમેરી દઈશું. બરાબર એને આપણે મિક્સ કરી લેવાનું છે. મસાલાનું જે મેઝરમેન્ટ છે આપણે અહીંયા એકદમ પરફેક્ટ લીધું છે, તમે જોઈ શકો છો. તો બધું જ મેં બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં ઉમેરવા માટે તેલ ગરમ કરી લઈએ. ગેસ ઉપર એક સોસપેનમાં મૂકી દીધું છે. એમાં આપણે 2 કપ એટલે કે 400 ml જેટલું સિંગ તેલ ઉમેરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર એને ધુમાડો ઉઠે ત્યાં સુધી આપણે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા માટે 2-4 રાઈના કે મેથીના કુરિયા ઉમેરીને જોઈએ તો તરત જ ઉપર આવી જવા જોઈએ. તો અહીંયા તરત જ કુરિયા ઉપર આવે છે, મતલબ કે તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો એને આપણે ટોટલી ઠંડુ થવા દઈએ. હવે અહીંયા મેં કાચની એક સૂકી જાર લઈ લીધી છે અને કાચની જારને મેં અડધો કલાક ધોઈને તડકામાં સૂકવી દીધી હતી. બિલકુલ પણ એમાં મોઇશ્ચર ના રહેવું જોઈએ. એમાં આપણે બધું જ અથાણું ભરી લેવાનું છે. કાચની જાર સૂકી હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું અને જે કંઈ પણ તમે ચમચો યુઝ કરતા હોય અથાણું ભરવા એ પણ સૂકો હોવો જોઈએ. તમારા હાથ પણ સૂકા હોવા જોઈએ. તો અથાણું જે છે આખું વરસ માટે બગડશે નહીં. આખું વરસ તમે આ અથાણાને બહાર જ રાખીને સ્ટોર કરી શકો છો. બહાર જ એ બિલકુલ પણ ખરાબ નહીં થાય. તો બધું જ અથાણું ભરી લીધા પછી આપણે હળવા ચમચાથી સહેજ એને દબાવી દઈશું. દબાવી દઈશું તો તેલ પણ ઓછું લાગશે અને તેલની ઉપર જે અથાણું છે એ તરતું રહેશે. તેલ ઉપર તરતું રહેશે તો અથાણું પણ બગડશે નહીં. તો તેલ આપણે જે ગરમ કર્યું હતું એ ટોટલી ઠંડુ થઈ જાય ત્યારે આપણે એને જારમાં ભરી લેવાનું છે. તો મેં ટોટલ 2 કપ એટલે કે 400 ml જેટલું, ગ્રામમાં 300 ગ્રામ જેટલું તેલ લીધું હતું. એમાંથી ફક્ત 1.5 કપ તેલ મેં એડ કર્યું છે. ધીરે ધીરે કરીને તેલ જે છે એ જારમાં નીચે સુધી જશે અને બીજા દિવસે જો જરૂર લાગે તો બાકીનું પણ તેલ આપણે ઉમેરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું અથાણું કેટલું સરસ દેખાય છે. તો જારનું ઢાંકણ હવે આપણે બંધ કરી દઈશું. 2 થી 3 દિવસ મસાલા 2 થી 3 દિવસમાં એકદમ સરસ ફૂલી જશે અને અથાણું આપણું ખાવા માટે તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.